नमस्कार, स्पेशल रिपोर्ट में आपनुं स्वागत छे। हूँ छू पंकज। देश में अनेक राज्यों में वरसादे हाहाकार मचावता पूरनी स्थिति सर्जाई छे। उत्तर थी लईने मध्य में मेघाए एवी तो जमावट करी छे कि लोको त्राहीमाम पुकारी उठ्या छे। एक तरफ पानी नो प्रहार, बीजी तरफ लोको बन्या लाचार। एक तरफ पानी नो हाहाकार, बीजी बाजू मुश्केली मां जिंदगीओ। पूरनी ताकत शू होय छे जोई लो। मानस कुदरत सामे केटली हदे लाचार छे अने मजबूर थई जाय छे ते जोई लो। टापू पर चार लोको फसाई गया छे। आ लोको ने मददनी राहमां उभेला जोई शकाय छे, पण कोई आ फसायेला लोको पासे मदद माटे पहुंचे तो पहुंचे कई रीते? केम के पाणीना भारे प्रवाहे आ लोकोनो रस्तो रोकी दीधो छे। ज्यारे जल प्रलय सामे माणसोनी बधी कोशिशो नाकाम थई गई त्यारे आखरे मशीनोनो सहारो लेवो पड्यो। आ बे लोकोने बचावा माटे सेना सक्रिय थई। हवामां हेलिकॉप्टर उड़तू जोवा मळ्यो। सौथी पहला फसायेला आ लोको माटे खावाना पैकेट मोकलवामां आव्या अने त्यारबाद शरू थयुं आ लोकोने बचावा माटेनुं रेस्क्यू ऑपरेशन। तमे जुओ कई रीते आ वायु वीरोए एक एक करीने आ लोकोनी जिंदगी बचावी। दृश्यो उत्तर प्रदेशना झांसीना छे। मळती माहिती प्रमाणे फसायेला आ लोको बेतवा नदीमां नहावा माटे गया हता, પણ અચાનક ત્યારે જ પાણીનો પ્રવાહ એટલો વધી ગયો કે એ લોકો ટાપુ પર જ ફસાઈ ગયા। આ ચારેય ખેડૂતો લગભગ 180 કલાકથી પણ વધુ ટાપુ પર ફસાયેલા રહ્યા। હવે આ દ્રશ્યોને જુઓ। ચંબલ કિનારે ફસાયેલા ભિંડના પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં સેનાના હેલિકોપ્ટરો બચાવ કામગીરીમાં જોતરાઈ ચૂક્યા છે। સેનાના હેલિકોપ્ટરે દરેક જગ્યાએ પહોંચવાની કોશિશ કરી રહ્યા છે કે જ્યાં પૂરથી અસરગ્રસ્ત લોકો ભૂખ્યા તરસ્યા છે। મધ્યપ્રદેશના ગાંધીસાગર ડેમમાંથી પાણી છોડવાના કારણે ચંબલ નદી પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે। ભિંડના 25 ગામોનો સંપર્ક મુખ્ય જિલ્લા મથકથી કપાઈ ચૂક્યો છે। અટર વિસ્તારના 6 ગામ સંપૂર્ણ પાણીથી ઘેરાઈ ચૂક્યા છે। જિલ્લા પ્રશાસન વાયુસેનાના હેલિકોપ્ટરો દ્વારા પૂરમાં ડૂબેલા ગામોને રાહત સામગ્રી પહોંચાડી રહ્યું છે। ગામ લોકોને બને એટલી મદદ અને સામગ્રી પહોંચાડાઈ રહી છે કે જેનાથી આવનારા 3 દિવસ સુધી લોકોને ખાવા પીવાની મુશ્કેલી ન થાય। પ્રયાગરાજના સંગમ ઘાટ પર બડે હનુમાનજીનું મંદિર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે। પ્રથમ માળ સંપૂર્ણ રીતે ડૂબી ચૂક્યો છે। इस वक्त हम मौजूद हैं प्रयागराज के संगम तट पर और मैं आपको तस्वीरें दिखाना चाहूंगा बड़े हनुमान जी मंदिर का कि किस तरीके से बड़े हनुमान जी मंदिर जो है पूरी तरीके से डूब चुके हैं। यहां पर तस्वीरों में आप देख सकते हैं कि फर्स्ट फ्लोर पूरी तरीके से डूब चुका है बड़े हनुमान जी मंदिर का। और जो तस्वीरें आप देख पा रहे हैं, ये जो शॉटर आप देख पा रहे हैं, ये वो शॉटर है जो दुकानें थी जिससे श्रद्धालु जो है प्रसाद खरीदते थे। और इसके अलावा ये जो आप देख पा रहे हैं छज्जा, ये जो पूरी तरीके से डूबा हुआ है यही गर्भगृह है। यहीं पर आके दर्शन पूजन करते थे श्रद्धालु। ગર્ભગૃહથી લઈને પ્રસાદ વેચાણની દુકાનો પણ પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ચૂકી છે। મુસીબત માત્ર આટલી જ નથી, ગંગા યમુનામાં 16 લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે। એમપી રાજસ્થાન હરિયાણાના ડેમોમાંથી પણ પાણી છોડાઈ રહ્યું છે। 20.05 લાખ ક્યુસેક પાણી યમુનાથી પ્રયાગરાજ પહોંચશે। 26 લાખ ક્યુસેક પાણીના આવવાથી યમુના ગંગા ખતરાના નિશાનાને પાર કરી શકે છે, જેને લઈને જિલ્લા પ્રશાસને તટ નજીકના વિસ્તારોને હાઈ એલર્ટ કર્યા છે। નદી પાસે બનાવવામાં આવેલી પૂર રાહત શિબિરોને શરૂ કરી દેવામાં આવી છે। 58 પૂર રાહત ચોકીઓ પણ બોટ અને સ્ટીમરો સાથે સક્રિય કરાઈ છે। ગુજરાતના જે ડેમો છલકાઈ રહ્યા છે તેમાં પાણી આવ્યા છે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી। છેલ્લા એક અઠવાડિયાથી પૂરના પાણીએ રાજસ્થાન અને મધ્યપ્રદેશનું જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું। ઓગસ્ટના અંતમાં વાદળો મુશળધાર વરસશે, જોઈ લો વાદળોની વિનાશલીલાની એ તસવીરો, જેણે લોકોને હેરાન કરી દીધા।
વરસાદે તોડ્યો 2021નો રેકોર્ડ. 2021ના ઓગસ્ટ કરતા 2022માં બમણો વરસાદ વરસ્યો. દેશના 3 રાજ્યો વરસાદી પૂરની ઝપેટમાં. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને હિમાચલ પ્રદેશમાં પૂર. હિમાચલ પ્રદેશમાં 147 રસ્તાઓ ઠપ. દિલ્હીમાં વાદળોનો પહેરો. બંગાળની ખાડીમાં બની રહી છે વધુ એક સિસ્ટમ. ઓગસ્ટના અંતમાં પણ વાદળો મૂશળધાર વરસશે. વાદળોની વિનાશ લીલાના આ દ્રશ્યો જોઈ લો. આ દ્રશ્યો ડરામણા છે. પાણી તેનો પાવર બતાવી રહ્યું છે. રાજસ્થાનમાં આગામી 24 કલાક માટે યલો અલર્ટ જાહેર. જોધપુર, જાલોર, જેસલમેર અને બાડમેરમાં ભારે વરસાદનું અનુમાન. આ દ્રશ્યો જુઓ, ડેમના પાણી કેવા ક્રોધે ભરાયેલા છે. ઉદયપુરમાં ભારે વરસાદ. જિલ્લાની તમામ નદીઓ બની તોફાની. ઉદયપુરની આયદ નદીએ ભયજનક સપાટી વટાવી. ભારે વરસાદથી કેટલાક રસ્તાઓ બંધ. તો બીજી તરફ રાજસ્થાનના સિરોહીમાં પણ રસ્તાઓ નદીઓમાં પરિવર્તિત થયા છે. માઉન્ટ આબુમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. રસ્તાઓ જળમગ્ન થતા વાહન વ્યવહારને ભારે અસર થઈ રહી છે. મોરથલામાં પુલ તૂટતા ગામો સંપર્ક વિહોણા થયા છે. ધોધમાર વરસાદ બાદ બનાસ, ગોમતી, સિયાવા અને ઝાબુઆ નદી તોફાની બની છે. નદી નાળા તોફાની બનતા આબુ રોડમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રસ્તાઓ પર ગોઠણ સમા પાણી ભરાતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. માર્ગો પર ફરી ફરીને લોકોને નદી કિનારા નજીક ન જવા પોલીસ પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. રાજસ્થાનમાં હજુ મેઘ કહેર યથાવત છે. ટોંક જિલ્લામાં હજુ પણ વરસાદી માહોલ છવાયો છે. જિલ્લાનો સૌથી મોટો ડેમ ગલવા ડેમ ઓવરફ્લો થતા જળબંબાકાર થયો છે. ડેમ ઓવરફ્લો થતા ગામોમાં પાણી ફરી વળ્યા છે. ગામની સીમમાં ખેતરમાં રહેતો એક પરિવાર ફસાયો હતો. ગામના લોકોએ તંત્રને જાણ કરતા પોલીસ સહિત SDRFની ટીમ ઘટના સ્થળે પહોંચી પરિવારનું રેસ્ક્યુ કર્યું. જિલ્લાના અનેક ગામો જાણે ટાપુમાં પરિવર્તિત થયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. SDRFની ટીમે 8 ફૂટના પાણીમાંથી લોકોનું રેસ્ક્યુ કર્યું છે. જળબંબાકારથી ભારે હાલાકી લોકોને ભોગવવી પડી રહી છે. રાજસ્થાનના ઝાલાવાડમાં છેલ્લા 2 દિવસથી આફત રૂપે વરસાદ વરસી રહ્યો છે. 48 કલાકના મૂશળધાર વરસાદથી કાલી, સિંધ, છાપી, પરવન અને આહુ નદી તોફાની બની છે. ઝાલાવાડ શહેરમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. શહેરમાં અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. રસ્તાઓ પર 5 ફૂટ પાણી ભરાતા લોકોનું બોટથી રેસ્ક્યુ કરાવાયું છે. જળબંબાકારથી અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. લોકોના ઘરોમાં કમરસમા પાણી ભરાતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા લોકોને જળાશય નજીક ન જવા અનુરોધ કરાયો છે. રાજસ્થાનમાં અતિવૃષ્ટિથી તારાજી સર્જાઈ છે. ટોંક જિલ્લાની તમામ શાળાઓમાં આજે પણ શૈક્ષણિક કાર્ય બંધ રખાયું છે. અવિરત વરસાદથી માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. અનેક ગામો જળમગ્ન થતા જનજીવનને ભારે અસર થઈ રહી છે. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદથી તારાજીના અનેક દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. અવિરત વરસાદથી લોકોને ભારે માત્રામાં જાનમાલની નુકસાની ભોગવવી પડી રહી છે. રાજસ્થાનમાં મેઘતાંડવથી નદી નાળાઓ તોફાની બન્યા છે. લોકોને જળાશયોથી દૂર રહેવા તંત્ર દ્વારા લોકોને સતત અપીલ કરાઈ રહી છે. રાજ્યના કોટામાં ભારે વરસાદ બાદ ચંબલ નદી તોફાની બની છે. પ્રતિબંધ છતાં પણ અહીં યુવકો ચંબલ નદીના રિવરફ્રન્ટ પર બેઠા છે, તો અન્ય એક યુવક રૌદ્ર સ્વરૂપે વહી રહેલી નદીમાં પોતાના કર્તવ્યો કરતો દેખાયો. તંત્ર દ્વારા અપાયેલ સૂચનાની અવગણના કરી લોકો જીવના જોખમે અહીં લાપરવાહીથી આવી રહ્યા છે. રાજ્યના અનેક વિસ્તારોમાં આ રીતની બેદરકારીથી અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તંત્ર પણ લોકોને જળાશયોથી દૂર રહેવા સતત અપીલ કરી રહ્યું છે.
રાજસ્થાનના માઉન્ટ આબુમાં ભારે વરસાદ, કાછોલી નદીમાં ફસાયેલા બેનું રેસ્ક્યુ ઓપરેશન, સેના એનડીઆરએફની ટીમનું હતું રેસ્ક્યુ ઓપરેશન, ફસાયેલા એક વ્યક્તિને સુરક્ષિત બહાર નીકાળાયો, હાલમાં તણાયેલા એક વ્યક્તિની શોધખોળ, સિરોહીના પિંડવાડામાં કાછોલી નદીમાં આવ્યું છે પૂર, રાજસ્થાનના બારામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ, ફસાયેલા લોકોનું કરાયું રેસ્ક્યુ, મકાનની છત પર કેટલાક લોકો ફસાયેલા દેખાયા, વાયુસેનાના હેલિકોપ્ટરથી તમામને સુરક્ષિત બહાર કઢાયા, સેનાના જવાનો દોરડાના માધ્યમથી છત પર ઉતર્યા અને છત પર આશરો લઈને બેઠેલા લોકોને સહી સલામત બચાવી લેવામાં આવ્યા. રાજસ્થાનના કોટા બેરેજના 18 ગેટ ખોલાયા, જેના કારણે કેટલીય કોલોનીઓમાં ભરાયા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા ભારે હાલાકી સર્જાઈ, તો કેટલાક મકાનોમાં 2 માળ સુધી ભરાયા પાણી. બજારોમાં આવેલી દુકાનો પાણીની અંદર ગરકાવ થઈ. રાજસ્થાનના ઝાલાવાડમાં ભારે વરસાદના કારણે પરેશાની. રસ્તાઓ અને મકાનોમાં ભરાયા પાણી. કેટલાક લોકોએ પોતાના ઘર છોડવાની આવી નોબત. કેટલાક મકાનો પાણીમાં ડૂબી ગયા. રાજસ્થાનમાં સતત વરસી રહેલા વરસાદથી એક તરફ તારાજી સર્જાઈ છે, તો બીજી તરફ કુદરત ચોળે કળાએ ખીલી ઉઠી છે. છેલ્લા 2 દિવસથી માઉન્ટ આબુમાં સતત વરસી રહેલા વરસાદથી પર્વતો પરથી ઝરણા વહેતા થયા છે અને પાણીનો વેગ વધ્યો છે. ધોધમાર વરસાદ વચ્ચે આબુમાં ધુમ્મસભર્યું વાતાવરણ પણ છવાયેલું છે. અવિરત વરસતા વરસાદથી અહીં સીઝનમાં 125% વરસાદ નોંધાયો છે. પર્વત પરથી વહેતા ઝરણા જોવા લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ગુજરાતથી નજીક આવેલા માઉન્ટ આબુમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા. જો આપ સીઝનમાં મરચાની ખરીદી કરતા હોય તો સાવધાન થઈ જજો. રાજકોટમાં માર્ચમાં લેવાયેલા મરચાના નમૂના ફેલ સાબિત થયા છે. આ કેમિકલયુક્ત મરચું ખાવાને કારણે પેટના દુખાવા અને કેન્સર સુધીના રોગ થઈ શકે છે. લાલ ચટક મરચા. સીઝનમાં મરચા ભરનારા સાવધાન. મરચાનો લાલ રંગ તમને પાડી શકે છે બીમાર. પેટમાં દુખાવાથી લઈને કેન્સર થઈ શકે છે. મરચાનો લાલ રંગ તમને કરી દેશે રાતા પીળા. જી હા, આ અહેવાલ આપને ડરાવવા માટે નહીં, પરંતુ ચેતવવા માટે બતાવી રહ્યા છીએ. કેમ કે શાકને લાલ રંગનું તેમજ ચટાકેદાર બનાવવાનો ચસ્કો તમને હોસ્પિટલના બિછાના સુધી પહોંચાડી શકે છે. આવું એટલા માટે કેમ કે રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ શાખા દ્વારા માર્ચ મહિનામાં નવી દરજી બજારમાં આવેલા આશીર્વાદ માર્કેટિંગ નામની દુકાનમાંથી મરચા, હળદર અને ધાણા જીરુનો નમૂનો લેવામાં આવ્યો. આ નમૂના અમદાવાદ ખાતેની ખાનગી લેબમાં લઈ જવામાં આવ્યા, જેમાં મરચાના નમૂના પાસ થયા હતા. જોકે મહાનગરપાલિકાને આ રિપોર્ટમાં શંકા જતા આ નમૂના પૂના લેબમાં મોકલવામાં આવ્યા, જ્યાં આ નમૂના ફેલ થતા ફૂડ એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ અંતર્ગત કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોગ્ય વિભાગના અધિકારી અમિત પંચાલના કહેવા પ્રમાણે આ મરચામાં સ્ટાર્ચ પાવડર અને સિન્થેટિક પાવડર હોવાનું સામે આવ્યું છે. તો આ કેમિકલ યુક્ત મરચું ખાવાને કારણે પેટના દુખાવા અને કેન્સર સુધીના રોગ થઈ શકે છે. મનપાના અધિકારીના કહેવા પ્રમાણે હજુ પણ હળદર અને ધાણા જીરુના નમૂના આવવાના બાકી છે. આ તરફ આરોગ્ય વિભાગ દ્વારા અત્યાર સુધી કુલ 3,000 કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. રાજકોટ શહેરમાં ભેળસેળિયા તત્વો બેફામ બન્યા છે અને ફૂડ શાખાએ અવારનવાર રેડ કરી સેમ્પલ લઈ કાર્યવાહી કરી છે. પણ જ્યાંથી ભેળસેળ નક્કી કરાય છે એવી લેબમાં જ કૌભાંડ થયા હોવાનો પર્દાફાશ થયો છે. તેથી લોકોના આરોગ્ય સાથે માત્ર નફાખોરો જ નહીં, આવા લેબ ધારકો પણ ચેડા કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગેની જાણ News18 ગુજરાતીને થતા અમારી ટીમ પણ ગુજરાત લેબ ખાતે પહોંચ્યું હતું અને ત્યાં પરીક્ષણ દરમિયાન અધિકારી સાથે પણ વાતચીત કરી હતી. તેઓનું કહેવું છે કે આ પ્રકારનું મરચું શરીર માટે હાનિકારક છે. સ્ક્રીનિંગ ટેસ્ટ પ્રિલિમિનરી લેવલે કરવામાં આવ્યો હતો, જેમાં અખાદ્ય જથ્થો હોવાનું સામે આવ્યું. ઉલ્લેખનીય છે કે આ અંગેની તપાસ માટે પહેલા તો આ મરચાના સેમ્પલને ખાનગી લેબમાં મોકલવામાં આવ્યું, પરંતુ મનપાને શંકા એટલા માટે ઉપજી કે રિપોર્ટ પાસ થયો હોવાની જાણ ન કરી હોવા છતાં વેપારી માલ છોડાવવા આવી ગયા. આખાય મામલે અધિકારીઓને શંકા જાગી, કેમ કે એકાદ મહિનામાં સેમ્પલનું પરિણામ આવ્યું હતું, જેમાં રિપોર્ટ કન્ફર્મ હતો, એટલે કે મસાલા ખાવાલાયક હોવાનો મત વ્યક્ત કરાયો હતો. પ્રાથમિક તપાસમાં ફેલ થયા હોય તે પાસ થઈ જાય તે શંકા ઉપજાવનારી બાબત હતી. બીજી તરફ આ જથ્થો સીઝ કર્યો ત્યારે જ્યાંથી માલ આવ્યો હતો તે સ્થળ ગોંડલનું હતું અને ત્યાંથી જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સે કાર્યવાહી કરી હતી અને તેના સેમ્પલ પણ મોકલાયા હતા. આ સેમ્પલ આરોગ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું હતું, તેથી ફૂડ શાખાએ રીટેસ્ટ માટે પુણે સેમ્પલ મોકલાતા ત્યાં મરચા પાવડરમાં પ્રતિબંધિત અને જોખમી રંગ મળી આવ્યો હતો.
जेने कारणे आ खाद्य पदार्थोनुं सेवन जोखमी होवानुं सामे आव्युं हतुं। आथी त्रण अलग अलग जग्याए करेला टेस्टमां सेम्पल फेल, ज्यारे तंत्रए ऑथोराइज करेली खानगी लेबमां सेम्पल पास थया हता। आ मामले वधु तपास करता जाणवा मळ्युं हतुं के गुजरात लेबे पोतानो रिपोर्ट फक्त कोर्पोरेशनने ज मोकलवानो होय छे અને તે રિપોર્ટ બંધ કવરમાં આવે છે। આ રિપોર્ટ આવ્યાના ચોથા જ દિવસે જેનો માલ જપ્ત થયો હતો તે જયપ્રકાશ અને પરાગ મનપાની કચેરીએ આવી ચડ્યા હતા અને રિપોર્ટ પાસ આવ્યો હોવાનું કહી માલ છોડાવવા માટે કહ્યું હતું। આરોપી આવતા એ સાબિત થઈ ગયું કે ખાનગી લેબમાં મોકલેલા આ સેમ્પલ સેટિંગ મારફતે જ પાસ કરાયા છે અને કૌભાંડ આચરાયું છે। ગુજરાત લેબમાં અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાંથી સેંકડો સેમ્પલ ગયા હતા। સદનસીબે બે મહિના સુધી જ સેમ્પલ મોકલવાની કામગીરી ચાલી હતી અને ત્યારબાદ વડોદરા સેમ્પલ મોકલવાનું ચાલુ કરાયું હતું। આ મસાલો ક્યાંથી આવ્યો તે પૂછપરછ કરાતા ગોંડલના ભોજપરાનું સરનામું મળ્યું હતું। જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ ત્યાં પહોંચી હતી અને સેમ્પલ લીધા હતા અને 4 ટન માલ સીઝ કર્યો હતો। ચોંકાવનારી વાત તો એ છે કે આ આખોય ગોરખ ધંધો 5 વર્ષથી ચાલી રહ્યો હતો। હાલ આ મામલે તપાસ કરી આ ગોરખ ધંધાને લઈ કાર્યવાહી શરૂ કરાઈ છે। અંકિત પોપટ સાથે સંજય ટાંક, બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। કોંગ્રેસના ગુલામ થયા આઝાદ, જી હા, આજના દિવસનો એ સૌથી મોટા અહેવાલ પણ કહી શકીએ અને કોંગ્રેસ માટે ઝટકા સમાન સમાચાર ત્યારે આવ્યા જ્યારે જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ગુલામ નબી આઝાદે કોંગ્રેસના તમામ પદેથી રાજીનામું આપ્યું। કેમ આ પગલું ભર્યું દિગ્ગજ નેતા ગુલામ નબી આઝાદે, જુઓ આ રિપોર્ટમાં। કોંગ્રેસના સિનિયર નેતા ગુલામ નબી આઝાદે આખરે કોંગ્રેસ પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે। તેમણે શુક્રવારે સોનિયા ગાંધીને રાજીનામું સોંપ્યું છે। તેઓ ઘણા સમયથી પાર્ટીથી નારાજ હતા। આ ઉપરાંત તેઓ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે। આઝાદે સોનિયા ગાંધીને 5 પેજનું રાજીનામું મોકલ્યું છે। સોનિયા ગાંધીને મોકલવામાં આવેલા રાજીનામામાં ગુલામ નબી આઝાદે લખ્યું છે કે ખૂબ અફસોસ અને લાગણી સાથે મેં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથેનો મારો 1/2 સદીનો સંબંધ તોડવાનો નિર્ણય કર્યો છે। ભારત જોડો યાત્રાની જગ્યાએ કોંગ્રેસ જોડો યાત્રા કાઢવાની જરૂર છે। દુર્ભાગ્યથી પાર્ટીમાં જ્યારથી રાહુલ ગાંધીની એન્ટ્રી થઈ અને જાન્યુઆરી 2013માં જ્યારે તમે તેમને પાર્ટીના ઉપાધ્યક્ષ બનાવ્યા ત્યારથી તેમણે પાર્ટીના સલાહકાર તંત્રને સંપૂર્ણ રીતે બરબાદ કરી દીધું છે। રાહુલની એન્ટ્રી પછી સિનિયર અને અનુભવી નેતાઓને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે। બિન અનુભવી લોકો તેમનું નવું ગ્રુપ ઊભું કરી રહ્યા છે અને તે લોકો જ પાર્ટી ચલાવી રહ્યા છે। કોંગ્રેસે 10 દિવસ પહેલા જ પાર્ટીના વરિષ્ઠ નેતા ગુલામ નબી આઝાદને પ્રદેશ કેમ્પેઇન કમિટીના અધ્યક્ષ બનાવ્યા હતા। જો કે આઝાદે અધ્યક્ષ બન્યાના 2 કલાક પછીથી રાજીનામું આપ્યું છે। જો કે ત્યારે પણ રાજીનામું આપવાના કારણ વિશે કોઈ ખુલાસો કરવામાં નહોતો આવ્યો। ગુલામ નબી આઝાદ G23 કમિટીના ચેમ્બર છે કે જે કમિટી કોંગ્રેસનું નેતૃત્વ બદલવા માંગી રહી છે। તેઓ માને છે કે દરેક મોટા નિર્ણય માટે ગાંધી પરિવાર પર જ આધાર રાખવો જરૂરી નથી। આઝાદ ગુલામ નબીનો આરોપ નંબર 1, રાહુલ ગાંધી કોંગ્રેસના પતનના મુખ્ય કારણ। સોનિયા ગાંધી માત્ર એક નામ પૂરતા જ વ્યક્તિ હતા। બધા જ મહત્વપૂર્ણ નિર્ણયો રાહુલ ગાંધી જ લેતા હતા। જો કે તેનાથી પણ બદતર હાલત તો ત્યારે હતી કે જ્યારે તેમના અંગત સચિવ અને સુરક્ષાકર્મીઓ નિર્ણય લેતા હતા। ગુલામ નબી આઝાદે રાહુલ ગાંધી પર આરોપ લગાવતા કહ્યું હતું કે તેમણે 2013 પહેલા પાર્ટીમાં હાજર તમામ સલાહકાર તંત્રને ધ્વસ્ત કરી નાખ્યું હતું। બધા જ સિનિયર અને અનુભવી નેતાઓને સાઇડલાઇન કરી નાખ્યા હતા અને બિન અનુભવી ચાંપલૂસી કરતા લોકોની નવી મંડળીએ પાર્ટીની કમાન સંભાળી હતી। આઝાદ ગુલામ નબીનો આરોપ નંબર 2, કોંગ્રેસમાં સામૂહિક ચૂંટણીની પ્રક્રિયા માત્ર દેખાડો અને ઢોંગ છે। સ્વાસ્થ્ય સંબંધિત મુદ્દાઓનો હવાલો સોંપતા જમ્મુ કાશ્મીરના સંગઠનાત્મક પદેથી રાજીનામું આપ્યાના થોડા દિવસ બાદ જ આઝાદે કોંગ્રેસમાંથી જ રાજીનામું આપ્યું છે। 5 પેજના રાજીનામામાં તેમણે લખ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીની સ્થિતિ હવે એવા બિંદુ પર આવીને પહોંચી ગઈ છે કે જ્યાંથી તેને પાછું ફરવું મુશ્કેલ છે। તેમાં થતી સામૂહિક ચૂંટણીની પ્રક્રિયા એકમાત્ર દેખાડો અને ઢોંગ છે। દેશમાં ક્યાંય પણ સંગઠનના કોઈ પણ સ્તરે ચૂંટણી પ્રક્રિયા નથી। 24 અકબર રોડમાં બેસીને કોંગ્રેસ પાર્ટીને ચલાવનારી ચાટુકાર મંડળી દ્વારા તૈયાર કરવામાં આવેલી સૂચનાઓ પર સહી કરવા માટે AICCA પસંદ કરેલા લેફ્ટનન્ટોને માત્ર મજબૂર કરવામાં આવ્યા હતા। આઝાદ ગુલામ નબીનો આરોપ નંબર 3,
पार्टी पर बेजवाबदार व्यक्ति थोपवानी कोशिश करवामां आवती हती। कांग्रेसे अध्यक्ष पदनी चूंटणी फरीथी स्थगित करी छे, त्यारे ज आजादे राजीनामुं आप्युं छे, कारण के पार्टीना मुख्य नेता भारत जोड़ो यात्रा पर ध्यान केन्द्रित करवा मांगता हता अने साथे ज राहुल गांधी ने पार्टीनी कमान फरीथी सौंपवा माटे एक छेल्लो मौको आपवा मांगता हता। आजादे राजीनामामां राहुल गांधी पर सीधू निशान ताकता लख्युं हतुं के कांग्रेसे राष्ट्रीय स्तरे भाजपा अने राज्य स्तरे तमाम अन्य पक्षों सामे हथियार हेठा मूकी दीधा हता। आ बधुं एटला माटे थयुं कारण के छेल्ला 8 वर्षमां पार्टीनुं नेतृत्व एक बेजवाबदार व्यक्तिनी माथे थोपवानी कोशिश करवामां आवती हती। वर्ष 2019 चूंटणीमां हार्या पछी राहुल गांधीना अचानक पद छोड़वाना फैसलाए स्थिति वधु खराब बनावी दीधी हती। यूपीएने नष्ट करवावाळा रिमोट कंट्रोल मॉडल कांग्रेस पर पण लागू थई गयुं छे। कांग्रेसनी हार अंगे आजादना घरे थई हती G23 ग्रुपनी मीटिंग। 5 महीना पहला 5 राज्य में मळेली खराब हार पछी गुलाम नबी आजादना घरे कांग्रेसना असंतुष्ट G23 ग्रुपनी डिनर मीटिंग थई हती। ए पछी पार्टी में नेतृत्व ने लईने विद्रोहनी अटकळो शुरू थई गई हती। CWC बैठक में सोनिया अने राहुल प्रियंकाए पोताना राजीनामानी वात करी हती, जेने बैठक में ज नेताओए ठुकरावी दीधी हती। जो के त्यारथी G23 ग्रुप लोकसभा चूंटणी माटे भरोसापात्र विकल्प रजू करवानी वात करी रह्यो हतो, एनाथी पार्टीमां फूटनो खतरो हतो। जो के पछीथी आ खतरो टळी गयो हतो। 10 जनपथ पर सोनिया गांधी अने गुलाम नबी आजाद वच्चे मुलाकात थई हती। मुलाकात पछी आजादे कह्युं हतुं के सोनिया वचगाळाना अध्यक्ष तरीके चालू रहेशे, मैं पार्टीनी मजबूताई माटे केटलाक सूचनो कर्या छे। तेमनी मांग पर सवाल पूछवामां आवता तेमणे कह्युं हतुं के हूँ तेने जाहेर न करी शकूं। 8 महीना पहला जम्मू में किंग मेकर बनवानी कोशिश करी रहा था आजाद। आजादे पार्टी ने ए समय झटको आप्यो ज्यारे तेमना 20 वफादारे प्रदेश कांग्रेस पार्टी ना पदेथी राजीनामुं आप्यो हतो। आ रीते आजाद जम्मू काश्मीर कांग्रेस कमिटी में तेओ पोतानी स्थिति मजबूत करवामां लागी गया हता। जो के हाईकमांडे नमी जवा करता तेमना राजीनामाने ज स्वीकारी लीधो। પીએમ મોદી પણ કરી ચૂક્યા છે પ્રશંસા। આ પ્રસંગ હતો ફેબ્રુઆરી 2021માં ગુલામનબી આઝાદની રાજ્યસભામાંથી વિદાયનો। इसके लिए हमने सबने प्रयास करना, सरकार ने विपक्ष में, और कोई हल निकालना है सब, जो हमारे कश्मीर के हालात ठीक हो जाएं। मैं जब मैं कश्मीर में पढ़ता था तो सबसे ज्यादा वोट में यूनिवर्सिटी में जब जीत के आता था तो कश्मीरी पंडित मेरे सबसे ज्यादा लड़के लड़कियां वोट देते थे। बहुत सारे लोगों को मालूम नहीं कि कश्मीर में लड़कियां हिंदुस्तान के मुकाबले में सबसे ज्यादा, जम्मू में नहीं, कश्मीर। क्यारे पीएम मोदी गुलाम नबी साथे पोतानी दोस्ती नो उल्लेख कर्यो अने कश्मीर में थयेली एक आतंकी घटना की कहानी संभळावी हती। पीएम मोदी कह्यु, एक मित्र तरीके गुलाम नबीजी नो आदर करू छू, मने विश्वास छे के तेमनी सौम्यता, तेमनी नम्रता आ देश माटे कंईक करवानी तेमने शांति थी बेसवा देशे नहीं। मने विश्वास छे के तेओ जे पण जवाबदारी संभाळशे एमां तेओ जरूर वेल्यू एडिशन करशे, कंट्रीब्यूशन करशे अने एनाथी देशने लाभ थशे, एवो मने पाक्को विश्वास छे। हमारे दोनों साथियों का जो मेरे साथ व्यक्तिगत रूप से नाता रहा और जो जानकारियां मुझे वो मिलती थी, मैं उसके लिए उनका हृदय से आभार भी व्यक्त करता हूं और मुझे विश्वास है कि उनका कमिटमेंट और उनकी क्षमता ये दोनों देश के लिए और विशेष करके जम्मू कश्मीर के लिए काम आएगी, देश की एकता, देश के सुख शांति वैभव को बढ़ाने में काम आएगी, जो मुझे पूरा विश्वास है। આવા અનેક કારણો રહ્યા જેને કારણે ગુલામ નબી આઝાદે કોંગ્રેસમાંથી આઝાદ થવાનો નિર્ણય લીધો, પણ કોંગ્રેસની અંદર એ વાતનો ગણગણાટ શરૂ થઈ ચૂક્યો છે કે કોંગ્રેસ આ રાજીનામા પરથી કોઈ શીખ લેશે કે કેમ। સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે આટલું જ, નમસ્કાર।